हेलो फ्रेंड्स, आज आप चिली पनीर बनावीशू। चिली पनीर बनावा माटे विनेगर, स्वीट चिली, रेड चिली, सॉस टमाट, सोया सॉस ने कॉर्नफ्लोर ने जरूर पड़शे। अहींया मैं 1 થી 2 डूंगरी लीधी है, 1 टमाट, 2 થી 3 कैप्सिकम लीधा है। अहींया स्वाद अनुसार लसण, डूंगरी, आदु मरचा लसण लीधा है। अने आमां मैं 1 चमची विनेगर, 1 चमची चिली सॉस, 1 चमची रेड चिली सॉस, 2 चमची टमाट सॉस, 2 चमची सोया सॉस नाखीने मिक्स कर्युं छे, थोड़ुं पाणी नाखीने। अने अहींया લીલી डूंगरी कापीने नाखे छे। अहींया आना माटे मैं 1 चमची लाल मरचुं ने थोड़ुं मीठुं अने कॉर्नफ्लोर लीधो छे अने कटिंग करवा माटे। अहींया कॉर्नफ्लोर लीधो छे पाणी नाखीने अंदर रस्सो करवा माटे। अने आ कोथमीर छे। हवे आमां पाणी नाख्या वगर एमां जे मैं लीलुं मरचुं, मीठुं ने कॉर्नफ्लोर लीधो छे एमां मिक्स करी देवानुं, એટલે કોટિંગ થઈ જશે ફાઇન। ને પછી 5 મિનિટ થાય એટલે તળી નાખવાનું। કટિંગ કરેલું પનીર મેં તળી નાખ્યું છે તેલમાં, સોફ્ટ થઈ ગયું એકદમ। 2 ચમચી તેલ મૂકી અને વઘાર કરશું। તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ કોર્નફ્લોરમાં થોડું પાણી નાખી અને ગ્રેવી માટે તૈયાર કરીશું। તેલ ગરમ થઈ ગયું છે તો હું ડુંગળી, ટમાટ, કેપ્સિકમ નાખી દઈશ। કેપ્સિકમ, ટમાટ, ડુંગળી થોડું શેકાય એટલે આદુ મરચાં લસણ નાખવાના। પહેલાં પણ નાખાય પણ ઘણીવાર બળી જતું હોય છે આદુ મરચાં લસણ, એટલે થોડું શેકાય પછી નાખવાનું। હવે આપણે આદુ મરચાં લસણ નાખી દઈશું એટલે સાથે સાથે શેકાઈ જાય સાથે। આદુ મરચાં લસણ થઈ જાય એટલે આ ડુંગળી છે થોડી નાખી દઈશું, સાથે સાથે શેકાઈ જાય। બધું રેડી હોય તો 15 થી 20 મિનિટમાં ચીલી પનીર તૈયાર થઈ જાય છે ફ્રેન્ડ। હવે આ મિક્સ કરીને થોડું આદુ મરચાં લસણ એકદમ લીલી ડુંગળી બધું શેકાય એટલે પછી આ મિક્સ કરેલા બધા સોસ નાખી દઈશું। થોડું પાણી એડ કરીશું એટલે રસો થોડો ઘટ થાય। હવે 2-1 મિનિટ રાખીશું, પછી તેમાં તળેલા પનીરના પીસ નાખી દઈશું। થોડું શેકાય પછી તાપ ધીમો કરી દેવાનું। પછી આપણે જે કોર્નફ્લોર
મિક્સ કરીને મૂક્યો તો તે નાખવાનો એટલે રસો ઘટ થઈ જાય. ઓલમોસ્ટ તૈયાર છે ચીલી પનીર. થોડું શેકાય એટલે થોડી કોથમીર નાખીશું, થોડું મીઠું નાખીશું કારણ કે આપણે બધું પાણી સોસને બધું એડ કર્યું ને તો સ્વાદ પ્રમાણે. અને થોડી કોથમીર અંદર નાખીશું, પછી સર્વ કરતાં બીજી કોથમીર નાખીશું. આપણી ચીલી પનીર રેડી છે. ગેસ બંધ કરીશું. આપણું ચીલી પનીર તૈયાર છે. તમે જરૂરથી ટ્રાય કરજો. ઓકે, થેન્ક યુ સો મચ.